નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધરતીપુત્રમાં। જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે। ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે આજે અને કાલે વરસાદ છે તે ભૂક્કા બોલાવશે। ખાસ કરીને મિત્રો ઓગસ્ટની અંદર ગુજરાતની અંદર કેટલાક જિલ્લાઓ છે તે ફરી જળબંબાકાર છે તે જોવા મળી શકે છે, કેમ કે મિત્રો કેટલાક જિલ્લાઓની અંદર 5 થી 15 ઇંચ સુધીનો વરસાદ છે તે ખાબકી શકે છે। ત્યારે મિત્રો છેલ્લા 10 દિવસથી રાજ્યની અંદર મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે। તેને પગલે મિત્રો રાજ્યના વિવિધ જિલ્લાઓની અંદર પૂરની સ્થિતિનું પણ નિર્માણ થયું છે। ત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર આગામી 5 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ દ્વારા વધુમાં જણાવવામાં આવ્યું છે કે રાજ્ય ઉપર મિત્રો 2 સિસ્ટમ સક્રિય થઈ છે। ઓફશોર ટ્રફ અને સિયર ઝોનના કારણે રાજ્યના વિવિધ જિલ્લાઓની અંદર ભારે પવન અને વાવાઝોડા સાથે વરસાદ છે તે વરસી શકે છે। ત્યારે મિત્રો રાજ્યના કયા કયા જિલ્લાઓની અંદર કઈ કઈ તારીખે વરસાદ જોવા મળશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણા વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો। ખાસ કરીને મિત્રો 27 જુલાઈએ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા, નગર હવેલીની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે। જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથની અંદર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। આપણા મિત્રો અમરેલી, ભાવનગર તેમજ દાહોદ, વડોદરા, પંચમહાલ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, તાપી અને ડાંગની અંદર પણ સારા એવા વરસાદ વરસવાની આગાહી વ્યક્ત છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે। જ્યારે મિત્રો 28 જુલાઈની જો વાત કરીએ તો 28 જુલાઈના હવામાન વિભાગ દ્વારા સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા, નગર હવેલી તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરની અંદર વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે। જ્યારે મિત્રો દાહોદ, વડોદરા, ભરૂચ, પંચમહાલ, નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણની અંદર યલો એલર્ટ છે તે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે। ખાસ કરીને મિત્રો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓની અંદર 2 થી 4 ઇંચ સુધીનો વરસાદ છે તે જોવા મળી શકે છે। તો બીજી તરફ મિત્રો ગુજરાતની અંદર ઓગસ્ટ મહિનાની અંદર પૂર જેવો માહોલ છે તે જોવા મળી શકે છે। આમ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરતાં તેમણે વધુમાં જણાવ્યું છે કે મિત્રો ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદી માહોલ છે તે જોવા મળશે। આમ અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ઓગસ્ટની અંદર દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે। આમ દક્ષિણ ગુજરાતની અંદર પૂરની સ્થિતિ બની શકે છે। તો દક્ષિણ સૌરાષ્ટ્રના મિત્રો જૂનાગઢ, અમરેલી, ભાવનગરના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે। તો જામનગરની અંદર હળવાથી ભારે વરસાદ આવી શકે છે। આપણા મિત્રો ઉત્તર સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદ થઈ શકે છે। તો કચ્છની અંદર પણ ભારે વરસાદી ઝાપટા આવી શકે છે। આમ ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર હળવાથી મધ્યમ વરસાદ રહેશે। તો કેટલાક ભાગોની અંદર ભારે વરસાદ છે તે આવી શકે છે। ખાસ કરીને મિત્રો જો ગુજરાતના સિઝનની વરસાદની વાત કરીએ તો ગુજરાતના સિઝનનો કુલ સરેરાશ વરસાદ છે તે 54% નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ છે તે 75% કચ્છની અંદર ઝોનમાં નોંધાયો છે। આપણા મિત્રો મોસમનો કુલ સરેરાશ વરસાદ છે તે સૌરાષ્ટ્ર ઝોનની અંદર 73%, દક્ષિણ ગુજરાતની અંદર 66%, આમ ઉત્તર ગુજરાતની અંદર 29%, આમ પૂર્વ મધ્ય ઝોનની અંદર મિત્રો 33% વરસાદ નોંધાયો છે।